જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોમાંના વૈષ્ણવ 103માં બે ભાઈ સંચોરા બ્રાહ્મણ કે જેમણે વૈષ્ણવોનું સમાધાન કર્યું, એમનો આજે આપણે વાર્તા પ્રસંગ જોઈએ. હવે શ્રી ગુસાઈજીના સેવક બે ભાઈ સંચોરા બ્રાહ્મણ ગુજરાતના રહીશ અને એમની વાર્તાનો ભાવ કહીએ છીએ તેવો વૈષ્ણવ છે એ 103માં છે. એ સાત્વિક ભક્ત છે. લીલામાં મોટા ભાઈનું નામ વૈષ્ણવી અને નાના ભાઈનું નામ વલ્લભી છે અને એ બંને શ્રી યશોદાજીના અતરંગ સખી છે અને નંદાલયની ટહેલ કરવામાં, સેવામાં સદાય તેઓ તત્પર જ રહે છે, તૈયાર જ રહે છે અને એ કુંજરીથી પ્રખ્યાત છે એટલે એમના ભાવરૂપ છે. હવે એમનો વાર્તા પ્રસંગ આપણે જોઈએ. શ્રી ગુસાઈજી એકવાર ગુજરાત પધારે છે ને ત્યારે આ બંને ભાઈઓ સંચોરા બ્રાહ્મણો એમની પાસે નામ નિવેદન પામે છે ગુસાઈજી પાસે, અને એ બંને ભાઈ પરમ ભગવદીય હોય છે. શ્રી પ્રભુ એમને સાનુભાવ જણાવે છે. એ બંને વૈષ્ણવોમાં ખૂબ જ સ્નેહ મમતા રાખે છે. તો આ બે ભાઈઓને વૈષ્ણવોમાં એટલો બધો પ્રેમ છે, સ્નેહ છે. એક વખત ગુજરાતના વૈષ્ણવો સાગમટે શ્રી ગુસાઈજીના દર્શન કરવા અર્થે ગોકુળ જવા માટે ઉપડે છે ગુજરાતથી, અને માર્ગમાં આ બંને ભાઈઓનું ગામ આવ્યું એટલે આ બધા વૈષ્ણવો છે એને એમ થયું કે આ બે ભાઈઓ વૈષ્ણવ છે તો આપણે ન્યાય રોકાઈએ છીએ. તે એના ઘેરે તેઓ ગયા, ત્યાં રાતવાસો તેઓ કરે છે. આ બંને ભાઈઓ એટલા બધા વૈષ્ણવ છે, હર્ષ અનુભવી રહ્યા છે કે આપણે ઘેર વૈષ્ણવો પધાર્યા એટલે સ્નેહવશ થઈ અને તેઓને તેઓ ભેટે છે અને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. પણ વૈષ્ણવો એમના ઘરમાં કશુંય નથી. તેથી ને હવે કે શું આપણે કરીએ? વૈષ્ણવો તો કૃપા કરીને આપણે ઘેર પધાર્યા છે, આપણું આ અહોભાગ્ય કહેવાય કે, પણ આપણા ઘરમાં કાંઈ સામગ્રી નથી. તો વૈષ્ણવો પોતાના જ ખર્ચની સ્વખર્ચનો પ્રસાદ લે એ તો કાંઈ આપણી માળાનો ધર્મ નથી કે. અને એટલા માટે તો સગાઈ સંબંધતાનું કાંઈ રહેશે નહીં જો પોતાના ખર્ચનું છે એ પ્રસાદ લે તો. આમ મોટા ભાઈ છે પોતે વિચારી અને નાના ભાઈને એવું કહે છે કે ભાઈ આપણી પાછળ આપણે એક વાણિયાની દુકાન છે કે તે વાણિયો અત્યારે પરગામ ગયો છે, તો તું એવું કર, જઈ અને તાળું તોડી અને સામગ્રી જોઈએ ને એટલી તું લઈ આવી કે પછી આવશે ને ત્યારે આપણે એની કિંમત એને ચૂકવી દેશું. ત્યારે નાનો ભાઈ છે એ મોટા ભાઈને કહે છે કે ભાઈ સારી વાત છે, હાલો એમ કરું. એટલે એ પછી જઈને તાળું તોડે છે અને ખપ પૂરતી જેટલી જરૂર હોય ને એટલું જ સામગ્રી ત્યાંથી લે છે અને પછી નાનો ભાઈ પોટલું બાંધીને મોટા ભાઈને આપી દે છે કે તમે હવે જાઓ, નીકળો, હું બારણું વાસીને કે આવું છું. અને પછી મોટા ભાઈ ઘેર આવે છે. તો વૈષ્ણવો એના ઘેર પધાર્યા છે તો વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવવો જોઈએ, એ આપણો વૈષ્ણવ ધર્મ છે. તો વૈષ્ણવ આએ જભી દીજે 4 રતન, આસન જલ વાણી મધુર, યથાશક્તિ સો અન્ન. તો એ પ્રમાણે વૈષ્ણવો આપણે હંમેશા વૈષ્ણવો આપણે ઘેર પધારે તો આ પ્રકારે સમાધાન કરવું જોઈએ. હવે આના ઘરમાં વૈષ્ણવ કોઈ પ્રકારની કાંઈ સીધું સામગ્રી છે નહીં, તે કરવું શું, એને કાંઈ બીજું સૂઝતું નથી. તે એવા સમયે એને એવું થાય છે કે ભાઈ તાળું તોડી અને સીધું સામગ્રી લઈએ, પણ એનો ઈરાદો એની પાછળ કોઈ ખરાબ નથી અને એવું પણ કહે છે કે એ વાણીઓ આવશે એટલે આપણે એની કિંમત પણ ચૂકવી દઈશું અને પાછા લાલચુય નથી. વૈષ્ણવો જેટલી જોતી હોય એટલી ખપ પૂરતી જે સામગ્રી લે છે, વધારે કંઈ લેતા નથી. કેમ કે વૈષ્ણવો એની ઘેરે આવ્યા હોય ને પોતાના ખર્ચે છે એ પોતે પ્રસાદ લે એ યોગ્ય ન ગણાય, એમાં કોઈ આપણો ધર્મ સચવાય નહીં. તેથી પોતાના યજમાન તરીકેનો ધર્મ નિભાવવા માટે એ બંને આમ કહ્યું. આ તો આપણને એવી શંકા થાય હાડી કે વૈષ્ણવોના સમાધાન માટે પણ આવું લોકવિરોધનું કામ થોડુંક કંઈ કરાય થાય, એ તો ચોરી કહેવાય. તો વૈષ્ણવો ભગવદીય છે ને એ વૈષ્ણવોનું સ્વરૂપ ખૂબ જ અલૌકિક છે, સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે.
તેથી ઘરે આવેલા ભગવદીઓને ભૂખ્યા કેમ રહેવા દેવા? તો એ વૈષ્ણવનો ધર્મ નથી. તેથી આ બંનેએ ભગવત ધર્મ આગળ લોકવેદને તુચ્છ કરીને જાણ્યા. આ ભાવ આપણે જાણવાનો છે. હવે એટલામાં તો કોટવાળા માણસ એક આવી અને નાના ભાઈને પકડીને ચોતરા પર લઈ જાય છે. તે કોટવાળાને બધી વાત કરે છે. ત્યારે ગામનો રાજા ત્યાં હાજર હોય છે. ત્યારે એ બ્રાહ્મણનો પાડોશી ચોતરા પર લખતો હતો અને તે કુટિલ દુષ્ટ છે અને એને આ બે ભાઈ હારે કંઈક અંટસ હશે એટલે તેઓને જોઈ અને કહે છે કે સાહેબ, આ એ કે બહુ મોટો ચોર છે, ગામમાં જે બધી ચોરી થાય છે ને એ આ જ કરે છે કે. તો એની તલાશ શોધખોળ થાય છે. વળી એણે ઘણા લોકોની કે હત્યા પર કરી છે. આવી અનેક વાતો એ કરે છે. તેથી રાજા એને મારી નાખવાનો હુકમ કરે છે. તેથી માણસો છે એને મારી નાખીને પછી એનું મસ્તક ગામમાં દ્વારે કે બાંધે છે અને ધડ એક વૃક્ષ સાથે બાંધી દે છે. તો રાજાએ હુકમ કર્યો વૈષ્ણવ મારી નાખવાનો, એટલે રાજાના માણસોએ શું કર્યું? એને મારી નાખ્યો અને પછી એનું મસ્તક છે એ ગામના દ્વારે બાંધ્યું અને ધડ હતું ને એક વૃક્ષ સાથે બાંધ્યું છે, જેથી કોઈ હવે આવું કૃત્ય ક્યારેય કે કોઈ કરે નહીં, ચોરી કરવાનું કાંઈ. એટલે મોટાભાઈ આ વાત જાણીને પછી ચૂપ રહે છે. જો મનમાં કલેશ થાય ને તો એ કે વૈષ્ણવો બધાય ભૂખ્યા રહેશે કે આવેલા વૈષ્ણવો, અને હવે તો જે થવાનું હતું એ તો થઈ ગયું જ છે. નીચે છાત કરીશે તો પ્રભુની જેવી ઈચ્છા, એમ મનોમન વિચાર કરીને પોતે અલગ બેસી રહે છે. સ્ત્રી પાસે બધી સામગ્રી સિદ્ધ કરાવીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે અને પછી ભોગ સરાવી બધા વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવે છે. એ પછી બધા વૈષ્ણવો કીર્તન કરે છે. તો વૈષ્ણવો ઈ જમાનામાં તમે આ વાર્તા આપણે હશે તો આપણને એમ થાય કે ઈ જમાનામાં પણ કુટિલ દુષ્ટ લોકો હશે ને એવા કે આવી ખોટી વાતો કરી દીધી. તો વૈષ્ણવ હતા, જેવો જેના પ્રત્યે વેર હોય એના પર આડ મૂકીને સજા કરાવતા એવા હશે ને હાવ. તો વળી ગામનો રાજા પણ કેવો કાચા કાનનો, વ્યવસ્થિત તપાસ કરાવવી જોઈએ ને. તો કાચા કાનનો છે, ખોટી ખાલી ભંભેરણી કરી, કાન ભંભેરણી, અને માની ગયો અને મૃત્યુદંડ આપી દીધો. તો અહીંયા રાજા છે એ કાચા કાનનો હોય એવું લાગી રહ્યું છે. રાજા વાજા ને વાંદરાની એક કહેવત છે એ અહીંયા યથાર્થ થરતી હોય એવું લાગી રહ્યું છે. તો અહીંયા મુખ્ય મુદ્દો તો એ વ્યક્ત કરાયો છે વૈષ્ણવો કે જો મનમાં કલેશ થાય ને તો વૈષ્ણવો ભૂખ્યા રહે. મોટાભાઈ આતિથ્ય સત્કારમાં માની રહ્યા છે. જો તેના મનમાં એ પોતે કલેશ કરે તો વૈષ્ણવો ભૂખ્યા રહે. એ વાત એને મંજૂર નથી. એના ભાઈ છે એનું આવું બની ગયું, એ પોતે મંડે રડવા, તો કોઈ વૈષ્ણવોની એની ઘેર પ્રસાદ લેવા ઉભા રહીએ કે બિચારા દુઃખમાં આવ્યો ને થોડુંક પ્રસાદ લેવાય. તેથી નાના ભાઈને આપેલા મૃત્યુદંડના દુઃખને તે મનમાં જ રાખે છે. પછી શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવકોની વાર્તા તથા શ્રી ગુસાઈજીના સેવકોની વાર્તા અને ગ્રંથોની ટીકા બધા વૈષ્ણવો ત્યાં ભેગા થઈ અને એના ઘરે જ ચર્ચા બધા કરવા લાગે છે કીર્તન પછી. અને એ સમયે વૈષ્ણવો મોટા ભાઈને એવું પૂછે છે કે ભાઈ તમારો નાનો ભાઈ કાલે તો આવ્યો હતો, તે આજ પછી કાંક પાછો કાંઈ દેખાતો નથી, એ ક્યાં છે કે? ત્યારે મોટા ભાઈ તેઓને કહે છે કે કંઈક કામે ગયો હશે કે. બીજે દિવસે પરોઢીએ ઉઠીને બધા વૈષ્ણવો એકત્રિત થઈ અને એનાથી વિદાય લે છે અને એના ઘરેથી નીકળે છે. તે મોટા ભાઈ થોડેક દૂર સુધી એને તો વળાવવા જાય છે વૈષ્ણવોને. નાના ભાઈનું ધડ બાંધ્યું હતું તેની થોડેક દૂરથી ને તેઓ એને વિદાય કરી દે છે. ત્યારે એ ધડ પણ હાથ જોડે છે એ વૈષ્ણવોને અને ભેટે છે. તો અહીંયા મુખ્ય મુદ્દો એ જણાવ્યો છે કે વૈષ્ણવો તેઓનો સમય નકામી વાતોમાં ગપસપ કરવામાં ક્યારેય પસાર કરતા નથી. ભેગા થયા હોય તોય તેઓ પોતાના સમય છે એનો ઉપયોગ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવકોની વાર્તા, શ્રી ગુસાઈજીના સેવકોની વાર્તા તથા ગ્રંથોની ટીકાની ચર્ચામાં વિતાવે છે. તો અહીંયા એક વૈષ્ણવ એવી શંકા થાય, આપણે આગળ વાત કરી કે ભાઈ ધડ કઈ રીતે આમ હાથ જોડે? તો કે છે કે જેમ સુરવીર યુદ્ધમાં લડતા લડતા મરે છે ત્યારે એ સુરવીરોનો આવેશ જોમ એમાં રહે છે, તેથી એનું ધડ મર્યા પછી પણ 3 દિવસ સુધી 7 દિવસ સુધી પણ લડી શકે છે. તેવી જ રીતે ભગવદ આવેશથી આ ધડે વૈષ્ણવોને શ્રી કૃષ્ણ સ્મરણ કર્યા એમ અહીંયા આપણે જાણવાનું.
પછી દરવાજા પર જોયું તો માથું બાંધેલું છે. હવે આ માથું અને ધડ કોના છે એમ વૈષ્ણવો કહે છે. પછી વૈષ્ણવો માથું અને ધડને ઓળખી કાઢે છે. તેઓ તેના મોટા ભાઈને આનું કારણ શું છે એવો પ્રશ્ન કરે છે. એટલે એનું હૃદય ભરાઈ આવે છે અને ખૂબ રોવા લાગે છે. તે બધા વૈષ્ણવોને બે હાથ જોડીને પછી બધી વાત કરે છે. એટલે પછી બધા વૈષ્ણવો ત્યાંથી ધડ છોડીને લઈ આવે છે અને દરવાજા પરથી મસ્તક પણ તેઓ છોડી લઈ આવે છે. પછી તેઓ શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનું સ્મરણ કરી નામ લઈ અને ચરણોદક મહાપ્રસાદ છે ને કંઠમાં મૂકે છે. દયાળુ અને પરોપકારી હોય છે વૈષ્ણવો તો મુખમાં મહાપ્રસાદી મૂકીને ઉપરનો છે એને કંઠે અહીંયા બાંધે છે. ત્યારે વૈષ્ણવો માથું અને ધડ એક થઈ જાય છે. તો આવા વૈષ્ણવો છે ને એ સ્વભાવે દયાળુ અને પરોપકારી હોય છે. તેથી એનો નાનો ભાઈ વૈષ્ણવો એને સજીવન કરે છે એ લોકો. તો અહીંયા શ્રી આચાર્યજી શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના નામનો ચરણોદક મહાપ્રસાદ અને ઉપરણાનો મહિમા શું છે એ તમે અહીંયા જણાવી રહ્યા છે. જો તો અહીંયા વૈષ્ણવો એક એવું સંદેહ થાય કે આવું કોઈ દી ક્યાંય બને હે? ધડાને કાપી નાખેલું મસ્તક જોડાય જ નહીં, એ કઈ રીતે જોડી શકાય? તો કે છે કે ભાઈ ભગવદીય વૈષ્ણવોના હૃદયમાં પોતે પ્રભુ સાક્ષાત બિરાજે છે. તેથી એમનામાં અલૌકિક સામર્થ્ય છે અને એ ઈચ્છે એ કરી શકે છે. તો જેમ વેદવ્યાસજીએ વૈષ્ણવ મહાભારતમાં છે એ મરેલા યોદ્ધાઓને કેવા જીવાડ્યા છે, તો એ પોતાના અલૌકિક સામર્થ્યથી જીવાડ્યા છે. નહીં તો આવું કઈ રીતે શક્ય બને? તો એ જ રીતે અહીંયા પણ આપણે જાણવાનું. પછી વૈષ્ણવો ઉઠીને ઊભા રહીએ છે અને ત્યારે એ બધા વૈષ્ણવોને એ પગે પડે છે. ગામનો રાજા બધી વાત સાંભળે છે અને તે હળી કાઢીને દોડતો દોડતો જાય તે આવે છે. રાજાને ખબર પડી કે આ વૈષ્ણવો તો આને જીવતો કર્યો છે એટલે દોડીને આવે છે. બધી વાત એને પછી સાચી લાગે છે. નાના ભાઈનો દેહ પૂર્વવત બની ગયો છે, જરા પણ એમાં કાંઈ કસર એમાં રહી નથી. તે રાજા વૈષ્ણવોના પગે પડી અને કે તમે તો મોટા ભગવદીય મહાપુરુષો છો કે, તેથી મારો અપરાધ તમે ક્ષમા કરો એમ ઘણી ઘણી વિનંતી એને કરે છે. વળી રાજાને પાડોશીને મારતો વૈષ્ણવો છે અહીંયા છે વાત કરી કે કાચા કાનનો છે, એટલે અહીંયા ઘણી બધી વિનંતી કરી એને. એટલે વળી પોતે આની સજા છે એ ભોગવશે કે મેં આવું કર્યું, કોકની વાતથી ને હું ભરમાઈ ગયો તો કર્યું તેવું કે હું પામીશ એમ કહીને તે પેલા પાડોશીને મારવા માટે રાજા જાય છે. પણ વૈષ્ણવો રાજાને પાડોશીને મારતો અટકાવે છે કે એને કાંઈ મારવા નથી જવું. તો એ એટલા માટે કે વૈષ્ણવનો એ ધર્મ નથી. વૈષ્ણવે તો જીવ માત્ર પર દયા રાખવી જોઈએ. તે કોઈ પણ ગુરુ ભાઈ નહીં, કોઈનું પણ ગુરુ ન થવા દે. ભલે ને એને આપણું ગુરુ કર્યું એટલે આપણે કાંઈ એનું ગુરુ નહીં થવા દેવાનું, એવો વૈષ્ણવ હોય. તો અહીંયા એ વાત છે એ બતાવી. પછી રાજા પાડોશી છે ને એને ગામની બહાર કાઢી મૂકે છે, એનું ઘર લૂંટી લે છે. રાજા વૈષ્ણવોને રાખવા માટે આગ્રહ કરે છે કે તમે અહીંયા રહ્યો, પણ તેઓ રહેતા નથી અને તેથી એ બધા વૈષ્ણવો એનાથી વિદાય થાય છે. અને પછી એ બધા વૈષ્ણવોને વિદાય કરે છે અને પછી એ બધા શ્રી ગોકુળ જાય છે. વૈષ્ણવો આ બધી વાત શ્રી ગુસાઈજીને અતિથી લઈને ઇતિ સુધીની બધી વાત કરે છે ગુસાઈજીને. અને વાત સાંભળી અને શ્રી ગુસાઈજી ખૂબ જ પ્રસન્ન થાય છે. એ બંને ભાઈ પર શ્રી ગુસાઈજી સદાય પ્રસન્ન રહે છે. તો અહીંયા પાડોશી છે વૈષ્ણવો, એને તેના દુષ્કૃત્યની સજા મળે છે. રાજા તેને બાર ગામ કાઢી મૂકે છે અને તેનું ઘર લૂંટી લે છે. આમ બદલો છે વૈષ્ણવ ભલા બુરાનો અહીંયા ને અહીંયા જ છે એ મળતો હોય છે. આ વાત પાડોશીના સંદર્ભમાં યથાર્થ ઠરે છે. તો અહીંયા મુખ્ય મુદ્દો એ જાણવાનો છે કે શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિ આ બંને ભાઈ પર છે અને તેઓ તેમના પર સદાય પ્રસન્ન રહે છે. આ વાર્તામાં વૈષ્ણવો એવું દેખાડ્યું કે ઘેર આવેલા વૈષ્ણવોની સેવા પ્રેમપૂર્વક કરવી, બધા કષ્ટો સહન વૈષ્ણવો માટે કરવા, ભગવત ધર્મ આગળ બધાય લૌકિક વૈદિક બધાય છે એ તુચ્છ કરીને જાણવા. આ બંને ભાઈ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં લગી કહેવા. તો વૈષ્ણવો આપ પણ એવા પરમ ભગવદીયો છો. આપના ચરણોની અંદર પણ કોટી કોટી વંદન, આ બંને ભાઈઓના ચરણોમાં પણ કોટી કોટી વંદન. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.